કાઢીએ હલવાઈ. છ પ બે મુખ, ચાકોજી પાછી જીભ એક જ, નેત્ર પાછા ત્રણ. એને ઈ કોણ છે? શુક્રાચાર્યજી અને બલિરાજા, બલિરાજા યજ્ઞ કરતા હતા એટલે પ્રભુએ કીધું કે આ પૃથ્વી કોઈની થઈ નથી અને થવાની નથી. એટલે તેમણે વામન અવતાર ધર્યો. વામન અવતાર ધર્યો એટલે પછી ત્યાં જઈને બલિરાજાનો નિયમ હતો, એક તો દાનેશ્વરી રાજા હતા, દાન તેમણે ખુદ ખૂબ કરેલું. તેમના ગુરુ શુક્રાચાર્યજી દૈત્ય હતા ને, દૈત્યના ગુરુ હતા શુક્રાચાર્યજી. બલિરાજા દૈત્ય હતા, રાક્ષસ નહોતા. એટલે તેમણે જે કૃષ્ણ અર્પણ કરવા પહેલા તો માગી કે ત્રણ ડગ ભૂમિ આપો મને, સાડા ત્રણ ડગલા ભૂમિ આપો. તેમાં ત્રણ ડગલા તો થઈ ગયું, પણ અડધું ડગલું ક્યાં મૂકવું? આ બધા એની પહેલા કૃષ્ણ અર્પણ કરે. પહેલાના જમાનામાં કૃષ્ણ અર્પણ કરતા, કોકને થોડુંક પણ જમીન કઈક દાનમાં આપ્યું એટલે કૃષ્ણ અર્પણ કરે કે હું તમને અર્પણ કરી દઉં. અટાણ કાગળિયા વગળિયા તે દી નહોતા, હા એમાં લખાણ કરી લો એક શેરઢા આટું. પછી તેમણે કૃષ્ણ અર્પણ કરતા હતા ત્યારે શુક્રાચાર્યજી કે એમ નહીં, તું એને દેમાં પ્રભુ ભગવાન છે કોઈ તે, પણ ના માન્યું. તેમણે ભગવાનની ભક્તિમાં ગુરુને આગા ખસેડા. એટલે ભગવાનની ભક્તિમાં ગુરુ આગળ કરશે ને, કૃષ્ણ અર્પણ કરતા હતા ઝારેજીમાં નાળચામાં જીવડું બની વ્યા ગયા. એટલે વામન ભગવાનને વા પ્રભુને તો ખબર હતી કે આ શુક્રાચાર્યજી પોતે છે, એટલે હળી લઈને નાખી અંદર. કીધું કે કચરું આવી ગયું છે, તે એક જઈને આંખમાં ગઈ એટલે એક આંખ ફૂટી ગઈ. પછી આ જે ઝારેજીએ સાખી કીધી ને ઉખાણું, તે છ પગ. શુક્રાચાર્યજીના વાહનનું નામ છે ડેટકો. હવે જ્યારે ડેટકા પર શુક્રાચાર્યજી બિરાજે ને ત્યારે કંઈક આ પ્રકારનું જે દ્રશ્ય બને. જુઓ, શુક્રાચાર્યજીના બે પગ, ડેટકાના ચાર પગ, છ થઈ ગયા. પછી ત્રણ નેત્ર, આગળ વાત કરીને શુક્રાચાર્યજીને એક વયું જુઓ. આપણે અહીંથી ક્યાંક નાક નાખવા જાઓ એટલે થોડુંક ઓછું થાય, એટલે એક આંખ તો ગઈ દેડકાની બી આંખ, અને શુક્રાચાર્યજીને એક આંખ થઈ ગઈ, ત્રણ આંખ, ત્રણ આંખ થઈ ગઈ. પછી ચાકો જીભ એક, દેડકા જીભ હોય કે ન હોય? બાપા હોય જીભ? ન હોય, ન જ હોય. દેડકાન જીભ ન હોય એટલે શુક્રાચાર્યજીની એક જીભ થઈ ગઈ. થઈ ગયો ઠાકીજી, તમારું પૂરું થઈ ગયું? હે, હા. હવે અમારી સાખી જવાબ, પેટ શ્રી જલમાં રહે હરકું એનું નામ, પેટ શ્રી જલમાં રહે હરકું એનું નામ, લક્ષ્મી એની બેન છે તમે બોલો સુંદર. હાલો હવે કયો મનુભાઈ આવડે તમને? જેનો અર્થ થાય સંઘ. હું કીધું સાખીમાં કે પેટ શીરી જલમાં રહે, શંખ નું પેટ શીરેલો એને જલમાં રહે, હલકું તેનું નામ, અને લક્ષ્મી તેની બેન છે. કે જયારે ભગવાને સમુદ્ર ને વલયો હતો ત્યારે અંદર થી સૌદ રત્ન નીકળ્યા ત્યારે લક્ષ્મી પણ નીકળ્યા હતા, એટલે લક્ષ્મી તેની બેન છે તમે બોલો સુંદર. વાહ
એટલે ઠાકરજી આગળ કહે કે જ્યારે બલિરાજાએ કૃષ્ણ અર્પણ કરીને આપી દીધી ત્રણ સાડા ત્રણ ડગલા ભૂમિ, ત્રણ ડગલામાં બધું આવી ગયું, સાડા ત્રણ ડગલા હતી એટલે અડધું ડગલું બાકી રહ્યું, એટલે કે હવે આ ડગલું ક્યાં માંડવું એમ મંડાવું. એટલે પ્રભુ કે તું તારા વાયદા ઉપરથી મુકરી ન હઈ, અડધું ડગલું મને કે ક્યાં મૂકવું હવે. એટલે એ કે પ્રભુ સહેલું હવે હું બાકી છું, મારા શરીર મારા માથા પર મૂકી ગયો, એટલે મારા માથા પર પગ મૂક્યો ને એના માથા અને મારાને બલિરાજાના માથા પર પગ મૂકી દીધો એટલે સીધા પાતાળમાં જઈને બેસી ગયા. પાતાળમાં ગયા પછી પ્રભુએ ત્યાં તેમને પોતાના અસલી દર્શન આપ્યા અને કીધું, હે બલિરાજા, આ પૃથ્વી કોઈની થઈ નથી અને થાહે નહીં. અમારા ઢાઢી જાગડે કે હે તમને પૃથ્વી કહે ના ભઈ, સુન બલિરાજા, અરે પૃથ્વી કહે ના ભઈ. ભગવાને કયું સ્વરૂપ લીધું? વરાહ રૂપ લીધું અને પોતાના દંતથી પૃથ્વીને બહાર કાઢ્યો. એટલે આપણે જમીન હોય તેમને ફરતે શું કરીએ બાપા, પણ વાળા બાંધવા પડે ને, ખાંભા ખોડી દઈ ને, એમ ખાંભા ખોડાતા ચારો ફૂટ વહી
પોપ ને એમ થાય કે વાલજી બાપા કડી કે છે ને ગાય છે તો એક ચોખવટ પાડી દઉં અતિ ચોખી વાત કરી શીખીએ છીએ બરોબર આ તો ભૂલમાં રાગમાં પણ ક્યાંક ભૂલ થઈ જાય અમે ઢાઢીજી નહીં થાય પાછી કારણ કે પેટી માસ્તર એને પેલા ધોરણથી ઉગાડે છે એટલે મારે ભૂલ થઈ જાય કારણ કે આ તો પ્રભુની કૃપા છે ભાવેશભાઈ તમને વાત કરું આ બધાને પહેલેથી રહ્યો હતો મને તો પુષ્ટિ માર્ગ હું ઈ નહોતી ખબર પછી આમાં તો મારો વારો પણ નહોતો બીજા ભાઈ હતા મને તેને કેમ કહીને ધીકાર દીધો મને કે તું કાળો છો તું નો આયલ તું કાળો છો તું નો આયલ મેં કે અમે ધોળાનું કામ મેં કીધું આવશે ભાઈ આપણે હું થયું તા તો તેમને તેની સાંજે ઊભું થવાનું કીધું તેણે ના પાડે મારે નથી શિંગાર કરવો આમ તેમ પછી રાત્રે 9:30 મને વાલજી બાપાની તેડવા આવ્યા સટના બટને અમે જન પણ કીરાતા આ પ્રભુની કૃપા અને આજે તમારી સમક્ષ આમ છું આ એક તો પ્રભુની કૃપા બાલકોની કૃપા ને બીજી ત્રીજી વાલજી બાપાની કૃપા ત્રણેયની ત્રણેય ગુરુની ત્રણ ગુરુ આપણા પ્રભુ પણ એક ગુરુ છે અને વલ્લભ કુળ પણ ગુરુ અને આ અમારા ગુરુ તેમની ત્રણેયની કૃપા છે કે આજે તમારી સમક્ષ આ રીતના હાજરીલા કર તમને રસપાન કરાવી શકીએ એટલે અતિ વિપ્રસન્ન મહિપતિ રાજા અરે ઇનકે સંગ ના ગઈ ઇનકે પછી વાત આવી ત્રેતા યુગની ત્રેતા યુગમાં કોણ રાજા હતો વાલજી બાપા રાવણ અમાર ભેટીએ જે લાઈટ માં છે કોણ ને રાવણ તમા રાવણ ભયો રાજા સોના નું લંકા સહી લંકા સહી લંકા ત્રેતામા કુબેર પાસેથી છીનવી હતી સોનાની લંકા હતી છતાં પણ તેમને અહંકાર હતો કે મારાથી બળવાન કોઈ તે બળવ તે અહંકાર તેમણે એકવાર ઇન્દ્રએ પણ ભાંગ્યો તેમને બંદી બનાવીને લઈ ગયા હતા ત્યારે તેમનો પુત્ર મેઘનાથ મેઘનાથ તેમને ત્યાંથી છોડાવીને આવ્યો ત્યારથી તેમનું નામ મેઘનાથ પડ્યું મેઘને નાથી ને એવો ને એટલે મેઘનાથ પછી જ્યારે રામ રાવણ નું યુદ્ધ ચાલતું હતું ત્યારે પછી કોઈ અસ્ત્ર શસ્ત્ર બાકી નહોતા રાવણ પાસેથી લગભગ બધી સેના હતી તેના જે મશહૂર લડવૈયા હતા ઉત્તમ લડવૈયા તે મૃત્યુ પામ્યા હતા હવે કોઈ તેમનો સેનાપતિ બાકી નહોતો એટલે તેમણે નિર્ણય લીધો હવે આપણે કુંભકર્ણને જગાડીએ એટલે કુંભકર્ણને જગાડ્યો પછી જગાડ્યા પછી વાત કરી કે આ રીતનું છે એટલે કુંભકર્ણે કીધું કે આમ હોય તો ભાઈ
વીર તમારે તો તેમના ચરણ છુવા જોઈએ, જે તેમણે મેઘનાથ જેવા મોટાને ક્યાંય ફગવી દીધા, એવા મોટા વીરને ફગવી દીધા, ક્યાંય ના ન રાખ્યા, તો પછી તમારું તો શું, તમારું ને મારું શું આવે એમ? તમે આપણે તેને ચરણ છુવા જોઈએ, એટલે કે તું મારી આજ્ઞાનું ઉલ્લંઘન ના કર. કારણ કે મોટા ભાઈ હતા, અટાણે તો મોટા ભાઈ ક્યાં રખડતા હોય, નાના ભાઈ ક્યાં રખડતા હોય. આમાં તો ભાઈ નાનાનું હાલે, અમારામાં નાના ના હાલે, ખોટું. પછી કે હા તો કાંઈ વાંધો, તમે કયો છો હું લડવા જાય, પણ એક વાત ને યાદ રાખજો કે જો મારો નાશ થઈ જાય ને અહીંયા, એટલે જઈને રામના પગ પકડી લેજો, તમારો ઉદ્ધાર થઈ જશે. પણ છતાં રાવણ માન્યો નહીં. છેલ્લે છેલ્લે એને બાળવા વાળું કોઈ નહોતું. સોપ